તો બૈસા ગરબા હેવાનિયતની હદ વટાવે તેવો એક કિસ્સો સાંભળવે છે. વૃતા બની છે હેવાનિયતનો શિકાર. ગામના જે યુવકે ઘરમાં ઘૂસી આચર્યું છે દુષ્કર્મ. ખાનપુર તાલુકાના બાકુર ગામની આ ઘટના છે. એકલા રહેતા વૃતાને બનાવ્યા છે હવસનો શિકાર. હવસખોરે હેવાનિયતની હદ વટાવી વૃતાના શરીર પર બચકા ભરી કરી છે ઇજાઓ. વૃતાની હાલત ગંભીર હોય ત્યારે અપાઈ હતી સારવાર. મહત્વની બાબત તો એ છે કે હેવાનિયતની હદ વટાવતો આ યુવાન એક વૃદ્ધાને હેવાનિયતનો શિકાર બનાવી છે. ગામના જ યુવકે ઘરમાં ઘૂસીને આચર્યું છે દુષ્કર્મ. ખાનપુર તાલુકાના બાકુર ગામની આ ઘટના છે. એકલા રહેતા વૃદ્ધાને બનાવ્યા છે હવસનો શિકાર. હવસખોરે હેવાનિયતની હદ વટાવી અને વૃદ્ધાના શરીર પર બચકા ભર્યા હતા. ઇજાઓ થતા વૃદ્ધાની હાલત ગંભીર છે. તેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે વૃદ્ધા યુવાના દાદી સભા હોય તેના પર પણ હેવાનિયતે દુષ્કર્મ આચર્યું છે. નાની બાળા હોય કે પછી મોટી વૃદ્ધાઓ હોય હેવાનિયતની હદ વટાવતા યુવાનો પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે આવા ઢગલા ભરતા હોય છે. બૈસાગરબા અનુસાર કિસ્સો સામે આવ્યો છે. વૃદ્ધા નો શિકાર બનાવ્યો છે. ગામમાં જ એક યુવકે ગરબા ઘૂસી દુષ્કર્મ આચર્યું છે. આ મુદ્દે વધુ વિગત આપવા વિજય ડામોર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. વિજય, આ હેવાનિયત પણ ના કહી શકાય એનાથી પણ વિશેષ શબ્દ વાપરી તો એ ખોટું નથી, પરંતુ આ જે રીતે આવી ઘટના બની છે શું વધુ વિગત? જી કિરણ, ચોક્કસ થી વાત કરતો છે. ખાનપુર તાલુકા ઠાકોર ગામે 60 વર્ષ ધાવસપુરે ઘટના સામે આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ મહિલા પોતાના ઘરમાં એકલી કામ કરતી, સમય એકતાનો લાભ લે પાછળ તેની પ્રાથમિક સારવાર આપ્યા બાદ 108 ની મદદ થી વૃદ્ધ મહિલાને લુણાવાડા જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મહિલા પર સારવાર ચાલી રહી છે. તેમની હાલત કેવી છે અત્યારે વૃદ્ધાની? સમગ્ર બાબતે ખબર હતી કે આ વૃદ્ધા છે તે એકલા જ રહે છે. કઈ રીતની આ બાબત બની છે? વૃદ્ધા બની હેવાનિયત નો શિકાર. હાલ તેઓની હાલત ગંભીર હોવાથી તેને જનરલ હોસ્પિટલ પણ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ તમામ બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે તમામ પૂરો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. એકલા રહેતા વૃદ્ધા પર હેવાનિયતી દેખાડવામાં આવી છે. મહીસાગરનો આ કિસ્સો છે. મહીસાગરમાં વૃદ્ધા હેવાનિયતનો શિકાર બની હતી.